ભાવનગર મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા બીએમસી સ્પોર્ટ્સ લીગ 2018નું આયોજન કરાયું હતું, જેમાં અનેક રમતોને આવરી લેતા વિવિધ સ્પર્ધાનું આયોજન કરાયું હતું। ભાવનગર મહાનગરપાલિકાની વિવિધ શાખાઓના કર્મચારી અને નગરસેવકો દ્વારા બીએમસી સ્પોર્ટ્સ લીગનું આયોજન સતત બીજા વર્ષે કરવામાં આવ્યું। આ સ્પર્ધામાં ક્રિકેટ, સ્વિમિંગ, બેડમિન્ટન, ટેબલ ટેનિસ, કેરમ, ચેસ, દોડ સહિત કાર્યક્રમોમાં કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને સતત બે દિવસ સુધી ભાવનગર યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં નાના મોટાનો ભેદભાવ ભૂલી તમામ કર્મચારી એક સ્પોર્ટ્સમેન એટલે કે ખેલાડી હોવાનો અહેસાસ થયો। બીએમસી સ્પોર્ટ લીગ 2018નું આયોજન થયું છે, બે દિવસ આ આયોજન થયું છે, જેની અંદર અનેક રમતો જેવું કે ક્રિકેટ, બેડમિન્ટન, ચેસ, સ્વિમિંગ, દોડ વગેરે રમતોનું આયોજન થયું છે। 450 કરતાં પણ વધારે કર્મચારી અધિકારીઓ આ રમતની અંદર ભાગ લેવાના છે। 7 જેટલી જુદી જુદી રમતો રમાવાના છે। 24 કરતાં પણ વધારે વિભાગો આ જુદી જુદી રમતોમાં ભાગ લેવાના છે, ત્યારે સૌ ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું। તો તમને બતાવું કે પાછળ જે ક્રિકેટર ઊભા છે તેની પાછળ બતાવવામાં આવ્યું છે ઓમ કન્સ્ટ્રક્શન, એની ઉપર છે રિલાયન્સ। ઓમ કન્સ્ટ્રક્શન એટલે ભાવનગરમાં જુદી જુદી જગ્યાએ જે ધૂળ યુક્ત બ્લોક નાખવામાં આવ્યા છે, અને પછી રિલાયન્સ જે બ્લોક નાખ્યા પછી ખાડા ખોદી અને ભાવનગર શહેરની સુંદરતા બગાડી રહ્યા છે। અગાઉનું આગવું આયોજન તો મહાનગરપાલિકાના શાસકો પાસે કે અધિકારીઓ પાસે નથી, પરંતુ ભ્રષ્ટાચાર યુક્ત બ્લોક નાખવાવાળા ઓમ કન્સ્ટ્રક્શન અને એક ખાડા ખોદી અને રોડને બદસૂરત કરનાર રિલાયન્સ દ્વારા આના સ્પોન્સરશિપ લેવામાં આવી છે। જો કે આગામી 14 જૂનના રોજ મેયર, ચેરમેન, ડેપ્યુટી મેયર, દંડક પક્ષના નેતા સહિતની ચૂંટણી થવાની હોય, હવે આ તમામ મહત્વના હોદ્દા માટે કોણ કોને ક્લીન બોલ્ડ કરે છે અને કોણ કોને રનઆઉટ કરે છે તે જોવાનું રહ્યું। ઉલ્લેખનીય છે કે 2.5 વર્ષમાં પ્રજાએ ભ્રષ્ટાચારનો માર વિકાસના નામે સહન કર્યો છે, તેવું આગામી હોદ્દેદારોમાં ન જોવા મળે તો સારું। અગાઉના હોદ્દેદારોને નવા હોદ્દેદારોને ઉજળા ન કરી બતાવે તો સાચા અર્થમાં ભાવેણાનો વિકાસ થશે, બાકી વિકાસ ગાંડો ન થાય તો સારું। ભાવનગર મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, અને તેમાં લગભગ 8 જેટલી ટીમો ઇન્ટરનલ જે કહેવાય જુદી જુદી શાખાઓ દ્વારા ક્રિકેટની મેચ સામસામે ગોઠવવામાં આવી છે। તેમાં મેયર 11 સહિત વિરોધ પક્ષની પણ એક ટીમ છે, સાથે આપણે બતાવું કે કેમેરામેનને કે જે આગામી 14મી જૂને જે મેયરની ચૂંટણી આવવાની છે તેમાં એકબીજાને કોણ ક્લીન બોલ્ડ કરશે તે અંગે પણ લોકો પોતા ઉત્સુક છે। તમને બતાવું કે સામે જે કહેવાય કે રાજુભાઈ રાબડિયા જે ખૂબ જ મનસુખભાઈની નજીક છે અને ઘણાને ક્લીન બોલ્ડ કરવા માટે પ્રયત્ન કરશે, તો બીજી બાજુ યુવરાજસિંહ છે, યુવરાજસિંહ સહિત બીજા અન્ય અનેક નેતાઓ જે આ મેચમાં ઉતર્યા છે, જે પ્રમુખની મેયરની જે રેસ છે એ ટુર્નામેન્ટમાં મેચમાં ઉતર્યા છે, તો તેની સાથોસાથ આ મેચ પણ ભળી ગઈ હોય તેવું લાગે છે। કેમેરામેન નાનું ચુડાસામા સાથે પ્રદીપ શુક્લા, વિટકોસ ન્યૂઝ, ભાવનગર।